ઇયરફોન ને હા ખબર પડી ગઈ મને હાલ છે એમ ને क्या बोला तूने? તો અત્યારે વાગી રહ્યા છે કેટલા કેટલા વાગે છે? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, વેલકમ બેક ટુ અવર ન્યૂ વ્લોગ. હેપી રક્ષાબંધન. આઈ હોપ કે તમે બધા મજામાં હશો. શું તમને ખબર છે આજે રક્ષાબંધન છે, પરંતુ રક્ષાબંધનની પૂરી ડેફિનેશન શું છે એ તમે જાણો છો? તો ચાલો આજે હું તમને જણાવું કે રક્ષાબંધનની પૂરી ડેફિનેશન શું હોય છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનના હેતનો, એમના પ્રેમનો એક પવિત્ર એવો તહેવાર. રક્ષાબંધન એ 5 અર્થપૂર્ણ શબ્દોનું એક સંયોજન છે. હું તેમને તેના એક શબ્દનો મિનિંગ જણાવું કે રનો મિનિંગ શું થાય કે એક બેન એના ભાઈને કહે છે, રનો મિનિંગ સમજાવતા કે એટલે રક્ષા કરજે ભાઈ, તારી બેનની તું રક્ષા કરજે. એના પછી આવે છે ક્ષા. તો ક્ષાનો મિનિંગ થાય છે કે વીરા, તારી બેનથી જ્યારે પણ કોઈ ભૂલ થાય તો મોટું મન રાખી એને ક્ષમા કરજે તું. ત્યારબાદ બન, તો બંધનમાંથી મુક્ત કરજે વીરા, તું તારી બેનને બધા બંધનમાંથી મુક્તિ અપાવજે. ત્યારબાદ રક્ષા બંધ, તો ધનો મતલબ થાય છે કે હે વીરા, તું તારી બહેનનું હંમેશા ધ્યાન રાખજે વીરા. અને ત્યારબાદ રક્ષા બંધન, તો નનો મિનિંગ એવો થાય છે કે હે વીરા, તું તારી બહેનને જીવનમાં ક્યારેય ન ભૂલતો વીરા, તું તારી બહેનને જીવનમાં ક્યારેય ન ભૂલતો. તો આજે તમને ખબર પડી કે રક્ષાબંધન તો આપણે બોલતા જ હોઈએ છીએ, પણ રક્ષાબંધનના એ 5 શબ્દોનું મહત્વ શું હોય છે. તો જોડાયેલા રહો છેક સાંજ સુધી અમારી સાથે અને જોતા રહો કે આખા દિવસમાં અમે શું ઇન્ટરેસ્ટિંગ અને શું મસ્તી કરી રહ્યા છીએ. ઘણા સમય પછી અમે બધા ભાઈ બહેનો સાથે મળી રહ્યા છીએ અને આ રક્ષાબંધનનો એક પવિત્ર તહેવાર સાંજ સુધી એટલી જોરદાર અને મસ્તીથી ઉજવીશું. તો જોડાયેલા રહો અમારી સાથે અને જોતા રહો છેક સાંજ સુધીની મસ્તી. અને આજે અમારા ઘરે મારા ભાઈ અને ભાભી, જે મારાથી ભાઈ મોટા છે, એમના લગ્ન હમણાં થોડા સમય પહેલાં થયા છે, એટલે વરઘોડિયા પધારી રહ્યા છે અમારા ઘરે. અને સાથે સાથે મારા અંકલ ને આંટી પણ આવવાના છે, એમની જોડે એમની નાની દીકરી પણ આવવાની છે. એટલે ઘણા સમય પછી આજે ઘણા બધા મહેમાન આમ ઘરે આવવાના છે, એટલે કંઈક અલગ જ એક્સાઇટમેન્ટ છે આજે. ગુલાબજાંબુ બની રહ્યા છે, બની જાય એટલે આવો બધા જમવા માટે. A few moments later. હજી જસ્ટ હમણાં જ હું વરઘોડિયાની વાત કરી રહી હતી, એટલામાં તો એ લોકો આવી ગયા. તો ચલો એમને મળીએ. પધારો પધારો પધારો. આવો આવો, વેલકમ વેલકમ. હવે અહીંયા કેટલા ટાઈમ પછી મુલાકાત.
મને હાલશે એમ ને. क्या बोला तूने? માં રહે. તો અહીંયા મસ્ત ગરમા ગરમ પૂરીની તૈયારી થઈ ગઈ છે. અહીંયા મસ્ત ગુલાબ જાંબુ ગરમા ગરમ સ્વીટ સા ગુલાબ જાંબુ તૈયાર છે. એકદમ સ્વાદિષ્ટ ગુજરાતીઓની સ્પેશિયાલિટી મીઠી મસ્ત દાળ, ખાટી મીઠી દાળ. અહીંયા મસ્ત બટાકાની સબ્જી રેડી છે. મામાના ઘરે જઈ નથી શક્યા. મામાનો વિડીયો કોલ આવી ગયો છે. બધા લાઈવ થઈ ગયા છે અહીંયાથી. વાત કરી રહી હતી એ મારા અંકલ, જે મારા અંકલ કમ અને ભાઈ વધારે છે, જે દર રક્ષાબંધનમાં મારી પાસે રાખડી બંધાવવા માટે આવે છે. એ આવી ચૂક્યા છે અને સાથે એમની નાની ઢીંગલીને પણ લાવ્યા છે. હાય કર, હાય કર. આવજો. તો અત્યારે વાગી રહ્યા છે કેટલા વાગે છે? તો અત્યારે વાગી રહ્યા છે 4:30 અને અમે જઈ રહ્યા છીએ બજારમાં. શું કરવા જઈ રહ્યા છીએ આપણે? હવે થોડું ફાસ્ટ ફૂડ ખાશું. હું તો નથી ખાવાનો, દીદી બધા ખાશે. મહેમાન આયા છે તો થોડી મહેમાન ગતિ કરાવવી પડશે ને. બપોરે મસ્ત જમવાનું જમી લીધું, પણ અત્યારે થોડી પેટ પૂજા કરવી પડશે ને, એટલા માટે જઈ રહ્યા છીએ અમે ધનસુરાની ફેમસ ચટણી પૂરી ખાવા માટે. હાય કરો, હાય હાય. ચટપટી સેવપુરી ખાઈને પાછા આવી ગયા છીએ. આજનો આખો દિવસ બહુ જ મસ્ત રહ્યો, જોરદાર મજા કરી, બહુ જ બધી મસ્તી કરી. હવે મમ્મીને પૂછી લઈએ કે એમનો દિવસ કેવો ગયો. શું મમ્મી, કેવો ગયો દિવસ તારો? સરસ. આજનો દિવસ સરસ જ હતો. રક્ષાબંધન તો ભાઈ બહેનનો તહેવાર હતો, મસ્ત જ જાય. શું કહેવા માંગો છો દર્શક મિત્રોને? શું કહેવા માંગો છો? આવી જ રીતના દરેક તહેવારની મજા માણવા માટે જોડાયેલા રહો અમારી સાથે. સો પ્લીઝ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. બાય. ફરી મળીએ એક નવા વ્લોગની સાથે, એક નવી મસ્તીની સાથે, એક નવી સવારની સાથે. બાય.